तारीख 17/5/99 सोमवार, श्री स्वामीनारायण मंदिर भुलेश्वर। શ્રી સ્વામિનારાયણ હરે, શ્રી સ્વામિનારાયણ હરે। સંવત 1877 ના આસોવદી અમાસ જે દિવાળી તેને દિવસ ગામથી કાર્યાણી મધ્યે વસ્તા ખાચરના દરબારમાં પુત્રાદે દ્વાર ઓરડાની આગળ દીપમાળા પૂરી હતી અને તે દીપમાળા મધ્યે મંચ બાંધ્યો હતો અને તે મંચ ઉપર છપ્પર પલંગ વિછાવ્યો હતો। તે પર સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ વિરાજમાન હતા અને સોનેરી બુટાદાર રાતા કિંખાબનો સુરવાળ પહેર્યો હતો અને નરનારાયણ સ્વામિનારાયણ નામે અંકિત એવો કાળા કિંખાબની ડગલી પહેરી હતી અને માથા ઉપર સોનેરી તારના ફરતા છેડાની કસુમલ પાક બાંધી હતી અને આસમાની રંગનો પેટો કમરે કસીને બાંધ્યો હતો અને કંઠને વિશે પીળા પુષ્પના હાર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી। પછી દેવબંદરના હરિભક્ત આવ્યા હતા, તેમણે શ્રીજી મહારાજની પૂજા કર્યા અને અર્થે પ્રાર્થના કરી। પછી શ્રીજી મહારાજે તે સિંહાસન ઉપરથી ઉતરીને તે ભક્તજન સામાજીને તેની પૂજા અંગીકાર કરી। પછી તેના આપેલા વસ્ત્ર તથા પીળું છત્તર તથા પાદુકા તેનું ગ્રહણ કરીને પાછા તે સિંહાસન ઉપર વિરાજમાન થતા આવા। પછી શ્રીજી મહારાજ એમ બોલ્યા છે, એટલે એને સારા દરિયાની કપડાં બનાવી દે અને જેમ કીધું સ્વામી બોલાવો તો એને ત્યારે કેમ ખબર પડી ગઈ આખે વર્ષે આપી દીધા પછી ખબર પડી કે આખું પગ નીકળું મારા જતા સાદા કપડાં બનાવ્યા તો ભાવ જોઈને મારા સામે જ જાય પછી શ્રીજી મહારાજ એમ બોલ્યા છે, આટલા આટલા વર્ષ થયા તેમાં અમારે અર્થે કેટલા હરિભક્ત વસ્ત્ર તથા હજારો રૂપિયાના અલંકાર લાવે છે પણ અમે આવી રીતે કોઈ સામા જઈને લેતા નથી અને આવી રીતે કોઈના વસ્ત્ર ઘરેણા પહેરીને રાજી થયા નથી। આજ તો અમારે હરિભક્ત ઉપર અતિશય રાજીપો થયો। પછી મુનિ બોલ્યા છે, એવા જે પ્રેમી હરિભક્ત છે એવા સમામાં દીનાનાથ ભટ્ટ આવીને શ્રીજી મહારાજને પગે લાગીને બેઠા। પછી શ્રીજી મહારાજે ભારે ભારે વસ્ત્ર હતા તે સર્વે દીનાનાથ ભટ્ટને આપ્યા। પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, ભગવાન પોતાના ભક્ત ઉપર કયે ગુણે કરીને રાજી થતા હશે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જે ભક્તજન કામ ક્રોધ લોભ કપટ માન
ઈર્ષ્યા અને મત્સર એટલાવાનાએ રહી થઈને ભગવાનની ભક્તિ કરે તેની ઉપર ભગવાન રાજી થાય છે. કેમ નથી રાજી નો એક જ થઈ જાય, પાંચ ગઈ ગયો. કયા ગુણે કરી, કયા કયા ગુણે કીધું તો આ બધા કેવા ગુણ? પણ આ બધા એક જ છે. મત્સર જો જાય ને તો બધું જાય, માન જાય તો બધું જાય, બધું ઇન્ટરલિંક છે. કામાત ક્રોધો ન જાય તો ક્રોધાત ક્રોધો સ્થિતિ સમૂહ આવે, સ્થિતિ સમૂહ આવે તો સ્થિતિ નાશ, સ્થિતિ નાશ વિનાશ. રાજી થાય કયા કરે? તેમાં પણ મત્સર છે તે સર્વ વિકાર માત્ર નો આધાર છે. માટે શ્રી વ્યાસજી એ શ્રીમદ ભાગવત ને વિશે નિર્મળ બધા મચ્છર જ બોલા કરે. હજી મચ્છર બોલે છે, મચ્છર બહુ છે. ભાષા નું એવું છે, સમજતા એવી જોઈએ કે મચ્છર એટલે આ, પણ મચ્છર બોલે. બાળકો શેરમેન બોલે, ચેરમેન ને બદલે શેરમેન બોલે. માટે શ્રી વ્યાસજી એ શ્રીમદ ભાગવત ને વિશે નિર્મત્સર એવા જે સંત તેને જ ભાગવત ધર્મ ના અધિકારી કયા છે. માટે મત્સર તે સર્વ વિકાર થી ઝીણો છે અને મત્સર ચડવો તે પણ ઘણો કઠણ છે. પછી બ્રહ્માનંદ સ્વામી એ પૂછ્યું છે, ભક્તિ નો મત્સર આવી જાય ઘણો ઝીણો છે, કઠણ છે. મહારાજે કીધું હું જાતી નથી, હું ઘણું જાય ને તો મચ્છર જાય. ભગવાન નો મહિમા જાણતો જાય ને મચ્છર ઘટતો જાય. ખલાસ થઈ જાય તો મારું વળ લંબુ છે, સિંદરી જેવું બળી જાય તો વળ લંબુ છે. નિર્મત્સર બહુ મોટું આભૂષણ. પછી બ્રહ્માનંદ સ્વામી એ પૂછ્યું છે, મત્સર તાળિયાનો શું ઉપાય છે? પછી સીધી મહારાજ બોલ્યા છે, સંતને માર્ગે ચાલે ને જે સંત હોય તેને તો મત્સર ચડે, અને જેને સંતને માર્ગે ન ચાલવું હોય તેને તો મત્સર ન ચડે. ત્રીસ ગુણે યુક્ત હોય અને સંત કે નિર્મત્સર સૌથી પહેલી નિર્માણ સ્વાદ કામ આ બધા સંતના માર્ગ છે. સાધન દશામાં વખાણવા વળી જાય એનો વાંક છે. પછી ભણીને ઉભા થયા વિદ્વાન, યુવાન વિદ્વાન, યુવાન વિદ્વાન ન થઈ શકે. બાપા વિદ્વાન શું છે? બધા કઈ પહેલા જ છે, જન્મતા નાની હોય ધીરે ધીરે થતા હોય થઈ શકે. યુવાન જ લખ્યું છે, યુવાન સંત, યુવાન વિદ્વાન સંત. રામાયણ બોલવાના છે, ત્રીસ બત્રીસ વર્ષ નો થયો, શું એનામાં વિદ્વતા આવી જાય. બહુ જ વાંચે એ બોલ તો થઈ જાય મત્સર. આપણે ભેગા થઈને કરીએ છીએ, તાપા છપાવી જાય પછી કઈક આવા છે. કાલા બધા હરિભક્તો જ છે. એ સમજણ હતા સાધુ જી એટલે એમ સમજી ગયા કે આપણે બધી પેલા પડી જવું જોઈએ પગમાં, પછી આમું જોઈએ. અરે પછી વડી મુક્તાનંદ સ્વામી એ પૂછ્યું છે,
મત્સર ઉપજ્યાનો શું હેતુ છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એક સ્ત્રી, ધન અને સારું સારું ભોજન એ ત્રણ મત્સરના હેતુ છે, અને જેને તળવાના ન હોય તેને માન છે તે મત્સરનો હેતુ છે, અને જે મત્સર વાળો હશે તેને તમે આ પટને વસ્ત્ર દીધા તેમાં પણ મત્સર આવ્યો હશે, પણ મત્સર વાળાને એવો વિચાર ના આવે જે વસ્ત્ર લાવ્યા હતા તેને ધન્ય છે જે આવા ભારે વસ્ત્ર મહારાજને પહેરાવ્યા, અને મહારાજને પણ ધન્ય છે જે તરત બ્રાહ્મણને જોઈ દીધા, એવો જે વિચાર તે મત્સર વાળાના હૃદયમાં ના આવે, અને કોઈક લે અને કોઈક દે તો પણ મત્સર વાળો હોય તે ઠાલો ઠાલો વચમાં બળી મરે, અને અમારે તો કામ ક્રોધ લોભ માન મત્સર ઈર્ષા એ સર્વેનો ક્યારે નુકસાન કરીને એનું નુકસાન કરે એ મત્સર કોઈ પ્રચલિત વાત છે. શંકર ભગવાનના ભક્ત હતો બ્રાહ્મણ, ખૂબ આરાધના કરી શંકર પ્રસન્ન થયા. બાજુમાં બીજો બ્રાહ્મણ હતો, દેખાય બળી મો ભાવા આવે, લોટ માગવા જાય છું, લોટ માગવા આનંદ માં આવી ગયો, શું કર્યું ખબર પડી. શંકર પ્રસન્ન થયા છે એને આરાધના કરી, નહીં તો કઈ કઈ નતું, પણ એને ખબર પડી ગઈ કે આ શંકર રાજી થાય છે, અમે જોઈએ શંકર ની આરાધના. ભોલેનાથ ભોલેનાથ એના ઉપર પ્રસન્ન થયા, સુખી છે તો મને સુખી કરો, એ ભક્તિ કરી મેં આરાધના કરી, તો ભલે તને આપીશ, પણ તને આપીશ એથી એને બમણું આપીશ, પેલા એને જઈ બોલે કઈ વાંધો નહીં. મત્સર કેવી ચીજ છે, જીવો કેવો છે, આ તો આફત છે, આનું જી કરવું છે એને ડબલ કરે છે, આના તત્વ કરે છે, મારી એક હાથ ફૂટે ઓલા બે ફૂટી જાય, આવા મત્સર વાળા છે. બ્રહ્માનંદ સ્વામી નો પ્રશ્ન છે, મત્સર વિદ્યા નો હેતુ શું છે? કારણ કે બ્રહ્માનંદ સ્વામી નો મત્સર ઉદ્યોગ ક્ષુલ્લક વાત માંથી એનો લઈ હતો. બ્રહ્માનંદ સ્વામી કીર્તન કરે ને લખી દે સારા અક્ષરો, આ કામ કરે સાધુ હતો, બન્યું નહીં હોય તો યોગ્ય નહીં. મુક્તાન સ્વામી ને કે આ તો નકામો સત્સંગમાં થયેલો જ હતો, પોતા પાસે રાખી દીધું અને એમ થઈ ગયું ઘરે મેં કાઢી દીધું. મુક્તાન સ્વામી રાખ્યો ત્રણ દિવસ દર્શન કરવા નથી. મુક્તાન સ્વામી મહારાજ ને ખબર પડી મોટા સદગુરુઓમાં આવું હોય તો જરાય સૌર ના કરે. સ્વામી ના બોલાયા બ્રહ્માંડ સ્વામી શું છે? બ્રહ્માંડ સ્વામી તો સમજી ગયા અને સ્પેશિયલ કોલ આપ્યો છે એટલે કઈક આફત કરશે. બ્રહ્માંડ સ્વામી કે મારા તમે તો ઋષિ ને આવડતા આપી હશે, ત્રણ દિવસ મારે ક્યાંથી જવાય છે? મોટા સંતમાં દર્શન લઈ ગયો, પણ ભૂલ થઈ મહારાજ, મહારાજ સાંજ પડે આમાં 50 લઈ ગયા ભેગા.
તમારા કરતા હજાર ગણો ત્યાં ગયો એના દર્શન હજી મારા ન કરો તો હાલે પિતાજી ન કરો દર્શન કોઈ ન હાલે સમજી ગયા પિતા હવે મહિના દંડવત કરો મુક્ત અનુભવી તો કરે સ્વામી રેવાજો રાખો રાખો શું કરો શું કરો આવું આવું પોતામાં એ તે મારા વિશે ભૂલો છે મિત્ર પાછા ઓળખીતા મને ક્યાં કે ખોટું કરે છે શું છે ગુરુ નાનક કે તો હું કેતો નથી કે દિયો તમે અને અધેખાય આવતું તું કે ના અધેખાય નથી આવતું તો પછી બોલો શું કામ મત્સર સારો માણસ ખબર ન હોય મત્સર શું શું તે ભાઈ હું ખરાબ નથી કોઈ નથી મારા મૂકવા એટલે નીચે ઉતરી પેલા આવી જાય એટલે મેળે ટેક્સી લેવા કે છત્રી લેવા હે જ છે એને મારા મારું એને ખબર 10 ગણી ઉંમર નો છું 68 વર્ષ થયા છે મને એટલે કઈ હેત થયું હશે સેનાક ઉપર એટલે કરે છે બત્સર એવો ઝીણી ચીજ છે કેમ એમ અહંકાર દેહ ભાવે વર્તાવે ને મત્સર જે આત્મભાવે વર્તે ને મત્સર ન રહ્યો આપણે બધા ભગવાન ના ભક્ત છે એમ સમજ્યો કે એની સેવા ક્યાંથી મળે તમને સ્વામિનારાયણ નો ભક્તો એની સેવા તમને મળે બે ભાવે હોય તો કડ નું દાંડો નમી ન શકે ફરક પડે છે અક્ષરધામ ના ભક્ત ના પગરખામાં બેસવાની આપણી હેસિયત ન હોય મહારાજ બધી સમદ્રષ્ટિ રાખી છે એટલે બધા એવું સમજે કે અમે હું છે ત્યાં અક્ષરધામ ત્યાં મહારાજ ના મુક્ત ત્યાં ભગવાન ના ભક્ત ત્યાં ભગવાન ના સંત અંતરદ્રષ્ટિ જોવા જાય તો આપણે પગરખામાં બેસી ન શકીએ મત્સર એવી ચીજ છે કે લડે ભક્તિ માં લડે મહારાજ થી વાંકું પડી જાય ને કેવા હશે મત્સર વાળા જેવું ભગવાન થી વાંકું પાડી દીધું ગોદાન સ્વામી કે અમે અહીં પિંડ અને બ્રહ્માંડ નો નિર્ણય કરીએ છીએ અમને સમાધિ નહીં ગોલા કાઠ્યું કે ખોળામાં છોકરા હકતા મૂતરતા હોય ને કાંઈ હળા કરતા નથી સમાધિ બમાધિ એને એને સમાધિ છે કાંઈ મતલબ જ્ઞાન નો ત્યાગ નો મતલબ મહારાજ કે તમે સાથે જાય મેં સાથે નહીં કહેવા જાણકાર કોણ છે અંતર્યામી હું છું કે શું છે મારે તમારા પાસે હજી કરાવવા છે ધણી નો કોઈ ધણી છે મારે જેને દેવા અંદર સંતો સમાધિ કરાવવું કઈ પેલો આવી ગયો ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વ જેવું નથી થિયેટર નું બુકિંગ છે સ્વામિનારાયણ નું જ્ઞાની વહેલો આવ્યો છે 3 વાગ્યા ઉભો છે તેને પેલા ટિકિટ જોયું છે છેલ્લો આવ્યો ને પેલા પડી જાય ઇન્ટેન્સિટી જોઈ તીવ્રતા ન હોય ભક્તિ ની એ ભક્તિ માં મત્સર છે સ્વામિનારાયણ ની ભક્તિ ધેરાજ કરીએ ધેરાજ કરીએ એટલે તીવ્રતા હોય જ નહીં થાય કેટલાય ભક્તો હતા અને કઈ સાધન નતો કે આ ગોગન પગી તીવ્રતા હતી ભડાક લઈને બધા કામ ક્રોધ દોખ મહારાજ બાળી નાખ્યા મુકરાત જોબન પગી જઈ ગયો એટલે જોબન વડતાલો કેવા છે તીવ્રતા આવી એ બધું ઘટી ગયું આપણે મત્સર ની તીવ્રતા છે અહંકાર હું કઈક છું હું ભક્ત છું
એમાં સ્વામિનારાયણ આગળ બાકી તો બધું ભલે ને આ લોકમાં વખાણ આવો કે ન વખાણ આવો, મહારાજ આગળ વ્યાજ જાય તો બા મોટા મોટી તકલીફ છે. સ્વામિનારાયણ આગળ વ્યાજ જાય મચ્છર કે નહીં ખબર નથી, ભાન નથી, ભક્તિ કરતો હોય તો મચ્છર હોય મહારાજે ઘણા પશુઓને કલ્યાણ કર્યું પછી સીધે સીધું પોતાનું સ્વરૂપ સમજાય એટલે એમાંથી મનુષ્ય કર્યા હોય બળદના ઝૂંડના ઝૂંડ જાતા હોય દ્રષ્ટિ પડે મારા છે કે આ બધા મનુષ્યમાં આવે મનુષ્ય થઈ ગયા આખા ટોળા ને ટોળા બધા સત્સંગમાં આવી ગયા છે ઢોરના. કેવું લાગે પૂર્વે શું ભૂમિકા કપાળ બળદ અથવા નહીં આવી ગયા છે. હે એમાં ખરી તૂટેલો આપણો પોતર બાપા ખરી ભાંગેલો બળદ કામે ના આવે વજન ઉપાડવામાં. બ્રહ્માંડ સ્વામી છેલ્લી અવસ્થામાં ગુરુનું મંદિર કરતા હતા ત્યારે ખૂબ થાકી ગયા હતા, તાપ બહુ હતો. તે નદી હતી ત્યાં મૂર્છા આવી હતી, એ જેનો પાડો લઈને કોઠીઓ લઈને જતો હતો બળદ હોય ને. ભાઈ અમારે ગામમાં જવું છું, મૂળી જવું છું, ચાર પાંચ મહિલા આવ્યું છું, તારું બળદ દઈ જરા શું કરવું છે મોટા સંતે બીમાર થઈ ગયા હાલી નથી ભલે લઈ કોઠિયા ઉપર બ્રહ્માન થાય બેસાડાને કોઠિયાથી મૂળી લઈ ગયા ઉતરા પછી બ્રહ્માન થાય કોઠિયા ઉપર હાથ કર્યો વાહ વાહ એ મારી સેવા કરી હું તારી સેવા કરું. હવે એનો જન્મ થયો કેરા ગામમાં, બળદિયા પાસે કેરા ગામ થયો. છોકરો દર્શન કરવા સિદ્ધા સ્વામી બેઠા હતા, જોયું છોકરો પગે લાગ્યો એટલે આમ હાથ રાખીને ઓહો આવો આવો બ્રહ્માંડ સ્વામીના પોથિયા. આ તો બ્રહ્માંડ સ્વામીને કામ આવ્યો હતો કે બિચારો એ બીજે જન્મે મનુષ્ય દે કે મોક્ષ થઈ ગયો. એમ કોક વાર ધણી ના ધણ આયેલા જતા છે ચોર ને એમાં અકુરમાં હતું ક્યાં કરે મારા દ્રષ્ટિ કરી કે બધા આખા ગામ ના ગામ ઢોર થઈ ગયું મનુષ્ય થઈ ગયા. સત્સંગ બહુ મોટો પણ બધા ઢોર એક એક મચ્છર વાળા જેમ ભોળા એમ મચ્છર વાળા જોજો જેમ ભણેલા હોતું એમાં અભિમાન. અમે તો અંગૂઠા છાપ છે એમ કહી દે સર્ટિફિકેટ હોય ને જેમાં લગાડે છે ને માધુપ્રિય ગોલ્ડ મેડાલિસ્ટ એમ કઈ નથી ભણ્યું એ જેને આભૂષણ કરતું અમે તો અંગૂઠા છાપતું. તમે અમારા પાસે લેવા આવો ખાઓ તો કેટલા લખશે આ મચ્છર પૈસા દેવા વાળા ને આ મચ્છર છે અજ્ઞાની છે છતાં પૈસા વાળા છે આગળ આપણે કઈ વેવેટ છે તો કઈ બેસો એ હું કામ બેસે કેવું છે હું આ બેઠો છું તો મચ્છર નામ દઈ ને આપણે ક્યાં કોઈની બીક છે આ એ મત્સર મને કોઈની બીક છે એ મત્સર છે કે નહીં બરોબર એવું સમજી લો આ તો દાખલો બહુ છું કે આવડી ઉંમરના વૃદ્ધજન બેઠા છે ત્યારે ના કરવું જોઈએ હું બસ જાઉં છું કે આ એને જ ઉંમરમાં મોટા છે. આપણે જે છે એ તો મહારાજની આજ્ઞાને હરિભક્ત છે વિવેક છે કે આવો એને થઈ જાય ભલે સરખી ભાઈ જરા એ તો હું આ ખાલી કરી દઉં તો અહીંયા બેસી જાય મજા આવે આ તો બધો મત અહીં બેસી જાય પણ બહુ સૂક્ષ્મ છે મચ્છર કાળું એટલે ભક્તિ નો મચ્છર તો અતિશય ખરાબ ત્યાંથી ભગવાન મળે મળ્યા છે તો મળ્યા નથી આ તકલીફ છે કઈ મળવા જોઈએ આ પડી જેવી
જેને મળ્યા હોય તો કેમ કુમારી હોય, કઈ પરરાજ ન હોય આ લોક ની અંદર. રથ હોવું જોઈએ, ભગવાન ના સ્વરૂપ માં રથ હોય એ જ નિર્ભક્ત થઈ શકે. બોર્ડ ઉપર લખાઈ જાય આજના ચંદન ના વાગા ફલાણા, હવે નથી લખતા ને પેલા લખતા ચંદન ના વાગા કેના તરફથી જઈએ, વરિયાળી નું પાણી કેના તરફથી જઈએ, ફળફળાદિત ચીકું કેના ને કેળા કેના એ લખાતું આગળ બોર્ડ ઉપર. આ મેં કઢાવી બધા ચીકા તો બંધ કરો, શું ફરક પડી જાય છે કેળા કે ને આપ્યા છે ચીકુ કે ને આપ્યા. ગરબાળી ને તિરક કરવા વાળા જેવી વાત છે. જે મળવાનું છે મૂકી દે રોલામાં પડી જાય, રોકાણ કરવા માટે થઈને એટલા બધા ગામડા ગામમાં ભવાયા હોય તો ભવાયા આમ બોલે એક અઢુ ગીત એવડો કરતો કે 2 રૂપિયા તો એનું બંધ કરીને આ જે 2 રૂપિયા બોલ્યો હોય એનું બોલવા બંધ કર્યું. જેવ છે અમૃત ભરેલું અંતર જેનું સાગર દેવું સત પૂનમ ચંદ્ર ના પાણી આગળ દોષી લખાવતું સત ગગોએ નો મુંબઈ ગામે ઘીગુ ભાઈ તો લોકો આમ 2 રૂપિયા હજી બંધ ઓલા વાડી બાર બાર વર્ષે આવી આમ બોલ્યા કરતા કાઠી ગયો. સાંભળો મને હરિભક્ત હતો સત્સંગમાં બનેલી વાત છે. બોલો બોલો બાળી બાર બાર વર્ષે આવ્યો ધોળાન થઈ ગયો હાવ મારું ગીત પૂરું નતું આવતું તું એટલે સતત 5 રૂપિયા કે જાય સાગર જે વળું સત પૂનમ ચંદ ના પાણી આગળ ડોસી લખાવતી ખત ત્યાં પાછું બોલ્યો ખત પૂરો જ ન થાય. ખત માં શું લખાવ્યું પૂરું થવું જોઈએ ને. તો 2 પથ્થર વાળા ભેગા થયા હતા અહીંથી 5, 10, 15, 50 સુધી હેલા ગયા. બોલવા પાસ પછી કઈ નહીં તો સાફો આપી દીધો. પછી ઓહો ઓહો વાહ બાપુ વાહ બાપુ આપું કેળ્યું લઈને ફાંક આપી દીધું. ભાઈ ઓલા પાસે કઈ આયા શું છે ચાર સરસ તોડીનો ઉપાય આપી દીધો. રાત પૂરી થવાની કરોડી પૂરું ઘરે ગયો કે વાહ આજ કે મોડું થયું કામ વધારે પડે કે પહેરાનું લુગડું તો રાખવું તો બધા આપી દીધા. આ 72 એવી ચીજ છે કે લાજ નથી રહેતી. એવું તો કહેવાનું એવી છે વાત છે આપણે અક્ષરાંત થયું વાતોમાં લખેલી છે આ વાત. આમાં સંસ્કૃત શું કડ્યા છે જીવ શું એમાં ખાવાનું છે શું સ્વાદ છે એ વિધાર કરે. ગૌનું એક દાણું હોય એની અંદર જે જીવાત પડે કે ખેતર જીવ એ શું છે જોયું કેટલું એક કણ જોયું એને ભેગું કરવું છે કારણ કે એને મચ્છર છે. આપણે તો સ્થૂળ મચ્છર નું ઓછે તો ઘણું સૂક્ષ્મ મચ્છર માં નહીં જાય મારા ભાઈ બાકીનું તમે સંભાળજો. ભલે થોડા બોરા દેવા આવજો પણ હવે આ કઢાવી નાખો. કોક સેવા કરે ને કોક ને દે એમાં ઓલો કોક બળી મળે. કોક ની કોક ના દૂધ ને કોક કેવું પડે કોક હેરાન થઈ જાય. પછી બીજું તો કઈ નહીં બધે સલાહ દેવા આવ્યા તમારે કામ કરવું તો આ બોલો બોલો. આપણે પ્રશ્ન પૂછ્યો વચન મૂક્યો દૂધ છોકરાઓ નીચે બરોબર મૂકો તમે દીઓ એને કે આપણે કહેશો હા હું કાલ કરીશું તમે દીઓ તમને દેખાય આવતી તમે મને દેખાય નથી તમે તો પછી બોલો છો કામ તમને દેખાય આવતી છે તમે કરો કાલ થી સેવા. મેં કહ્યું કીધું હોય તો તમને હું એપોઇન્ટ કરીશ કે તમારે જ લેવા બીજા કોઈ નહીં. એના પાસે આવ્યો ભૂલી ગયો તો કે આ ક્યાં કહેવા જાવ એને માની લેશે. બહુ સૂક્ષ્મ છે મતલબ પહેરાના લુગડા આપી દીયા ઉજાગરા કરી નાખી ચોરણાઈ આપી
અને અમારે તો કામ ક્રોધ લોભ માન મત્સર ઈર્ષ્યા એ સર્વેનો ક્યારે અહિયામાં લેસ પણ આવતો નથી. તો ભગવાન છે ને આવું આવે છે મહારાજ ને લેસ આવે એટલે મત્સર નથી આવું કે માટે તમે કઈ ખ્યાલ નથી કરતા મહારાજ. મત્સર તો બે જણા વચ્ચે આવે માણસ ને માણસ ને અદેખાય આવે તમને કેની અદેખાય આવે બીજો ભગવાન જ નથી આવે એ વાત પછી કરતો જોઈએ. આપણે હું બેઠો તો કહું તમને મત્સર નથી એમાં કઈ બહુ મોટી વાત નથી. આ તો ઇક્વલ છે એમાં મત્સર છે. મહારાજ ને તો કઈ દેવા કે તમને નથી આવતો એમાં કઈ બહુ મોટો ત્યાગ નથી કરતો તમારે જેવું કોઈ છે જ નહીં પણ કેનો મત્સર કરો તમે બેઠા નતા આપ ગણેશ દવે કે નહીં તો કે તમે કઈ ધ્યાન નથી કરતા મત્સર નથી. મનુષ્ય ઉભા હતા ત્યારે મહારાજે નિર્મત્સર તો હું બતાડ્યું કારણ કે લાયક નતા એની એને સેવા કરી સેવક્રમ ની જે સેવા કરી નિર્મત્સર કરી મને એક ભાર ઉપાડે ને એવો કઈ ખાવા નથી વસ્તીમાં જઈને પોતે માગીને ખાય સેવકરામની સેવા કરે સેવકરામ પછી માંડી ગયો આ બધા સાચીઓની સેવા કરી સંતોને પીરસા અને હજી સેવા કરે છે સંત ઘડીએ ફેરો આવે છે શું કરી નાખ્યું છે આપણે આવે અને શબ્દ સ્પર્શ રૂપ રસ અને ગંધ જે પંચ વિષય તેને તો અહિયામાં અતિશય અભાવ વર્તે છે પણ પંચ વિષય માંથી એકને વિશે લેસ માત્ર ભાવ થતો નથી અને જેટલું કઈક અન્વસ્ત્રાદિક નું ગ્રહણ કરતા હશું આપી દે મહારાજ નિર્મત સંપૂર્ણ થયું હાર આય પણ હાર આપી કડા આય પણ સુના ઈ આપી મોટું મેકર બાંધ્યું હોય સરસ સાફ હોય ગ્રહણ આપી અંદર કાપી હતી આજે નરનારાયણ સ્વામિનારાયણ ની જેવી કાળી દગરી હતી આપી દીધી હજી પડી જશે હીરાના પત્ની છે અને જેટલું કઈક અન્વસ્ત્રાદિક નું ગ્રહણ કરતા હશું તે તો ભક્ત ની ભક્તિ ને દેખીને કરતા હશું પણ પોતાના દેહ ના સુખ ને અર્થે નથી કરતા. અને અમારે જે ખાવું પીવું ઓઢવું પહેરવું છે તે સર્વે સંત અને સત્સંગી ને અર્થે છે. અને જો એમને અર્થે ન જણાય ને પોતાને અર્થે જણાય તો અમે તેનો તત્કાળ ત્યાગ કરી દઈએ. અને અમે આ દેહ રાખીએ છીએ તે પણ સત્સંગીને અર્થે જ રાખીએ છીએ પણ બીજો કોઈ દેહને રાખ્યાનો અર્થ નથી. તે અમારા સ્વભાવને તો મૂળજી બ્રહ્મચારી ને સોમલો ખાચર આદિ જે હરિજન છે તે કેટલાક વર્ષથી અમારી પાસે ને પાસે રહે છે તે જાણે છે કે મહારાજને તે પ્રભુના ભક્ત વિના કોઈ સંગાતે એ જ સંબંધ નથી ને મહારાજ તો આકાશ સરખા નિર્લેપ છે એમ નિરંતર અમારી પાસે રહેનારા છે તે અમારા સ્વભાવને જાણે છે. ને અમે તો જે મન કર્મ વચને પરમેશ્વરના ભક્ત છે તેને અર્થે અમારો દેહ પણ શ્રી કૃષ્ણ અર્પણ કરી રાખ્યો છે. મન કર્મ વચન પંથી કર્મથી ને વચનથી એટલા કર્મ દઈ દે તો ન હાલે મને દેવું જોઈએ મહારાજ કે પ્રમાણે માનવું છે એટલા જાગરા કોણ લે મન કર્મ વચના થી એના માટે કૃષ્ણાર્પણ એટલે મહારાજ આવા જે હોય મન કર્મ વચને ભગવાનના થઈને રહેતા હોય એને મહારાજ પોતાની મૂર્તિનું સુખ આપે કૃષ્ણાર્પણ શબ્દ એવો છે કૃષ્ણાર્પણ નો અર્થ છે કે આપ્યા પછી પાછું લેવાય નહીં આપનો અધિકાર એના ઉપર ચાલુ મહારાજે
વચન દીધું, હું કેળવા આવે છે એટલે પછી પાછા બંધ ન કરું. હા પડો, હા એમ જ છે, નહીં તો ક્યાંથી આવે એ શંકા ના રાખે. એમાં કૃષ્ણાર્થ પણ જ છે, ત્યાં જ આવે છે. આપણા સાધન થી આવે છે, કાઢી નાખવાનું. એને કૃષ્ણાર્પણ કરી રાખ્યો છે. They can't withdraw it back. They did it, they did it. માટે અમારે તો સર્વ પ્રકારે જે કોઈ ભગવાનના ભક્ત છે તે સંગાતે સંબંધ છે, અને ભગવાનના ભક્ત વિના તમારે 14 લોકની સંપત્તિ તે ત્રખલા જેવી છે, અને જે ભગવાનના ભક્ત હશે ને ભગવાન સંગાતે દ્રઢ પ્રીતિ હશે તેને પણ રમણીય જે પંચ વિષય તેને વિશે તો આનંદ ઉપજે જ નહીં, અને દેહને રાખ્યા સારું તો જેવા તેવા જે શબ્દાધિક વિષય તેને કરીને ગુજરાન કરે, પણ રમણીય વિષય થકી તો તત્કાળ ઉદાસ થઈ જાય, અને એવો જે હોય તે જ ભગવાનનો પરિપૂર્ણ ભક્ત કહેવાય. ઇતિ વચનામૃતમ આવી રીતે કાર્યાણીનું છઠ્ઠું વચનામૃત. સજા સંહારા.